નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌના ફેવરેટ મેથ્સ જીનિયસ પબરેજા સર યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું મિત્રો હાર્દિક સ્વાગત છે। આજે ધોરણ 9 વિષય ગણિત પ્રકરણ નંબર 6 ના પ્રમેય નંબર દીકરાઓ 6.1 ની આપણે ચર્ચા કરવાના છીએ। પરસ્પર છેદતી બે રેખાઓ વડે બનતા અભિકોણોના માપ સમાન હોય છે। આવી સુંદર મજાના પ્રમેયની વિધાનની વાત છે મિત્રો। તો ચાલો આજે ખૂબ મહત્વના આ પ્રમેયની આપણે શરૂઆત કરીએ। મિત્રો, આપણને આપવામાં આવેલું છે પરસ્પર છેદતી બે રેખાઓ। તો જે વાત આપણને વિધાનમાં આપી દેવામાં આવે તે મિત્રો હંમેશા આપણે પક્ષમાં લખીએ છીએ। તો આપને અહીં પક્ષનું વિધાન ક્લિયર થઈ જશે કે પરસ્પર છેદતી બે રેખાઓ એટલે રેખા AB અને રેખા CD પરસ્પર દીકરાઓ O બિંદુમાં છેદે છે। આપ અહીં આકૃતિમાં જોઈ શકો છો કે રેખા AB અને રેખા CD એ પરસ્પર O બિંદુમાં છેદે છે। તો સાધ્યની અંદર અભિકોણના માપ સમાન બતાવવાના છે મિત્રો। તો ખૂણો AOC બરાબર દીકરાઓ ખૂણો BOD, સાધ્ય નંબર 1। સાધ્ય નંબર 2, ખૂણો AOD બરાબર દીકરાઓ ખૂણો BOC। આવા બે અભિકોણના માપ દીકરાઓ તમારે સમાન બતાવવાના છે। તો ચાલો મિત્રો એની સાબિતી તરફ આપણે આગળ વધીએ। ખૂબ મહત્વની આની સાબિતી છે દીકરાઓ, જેમાં પક્ષનું વિધાન પહેલા દર્શાવીશું। રેખા AB અને રેખા CD પરસ્પર O બિંદુમાં છેદે છે, જે પક્ષની અંદરનું વિધાન છે। એટલે દીકરાઓ આપણે બ્રેકેટમાં પક્ષ લખ્યું। આપ જોઈ શકો છો ખૂણો AOC અને ખૂણો AOD દીકરાઓ ત્રાસો T બને છે, અને જ્યાં T બનતો હોય ત્યાં એ બે પરસ્પર વચ્ચે બનતા ખૂણાઓનો સંબંધ રૈખિક જોડના ખૂણા છે। એટલે ખૂણો AOC અને દીકરાઓ ખૂણો AOD એ રૈખિક જોડના ખૂણા છે। અને આપણને સૌને ખ્યાલ છે દીકરાઓ કે રૈખિક જોડના ખૂણાના માપનો સરવાળો દીકરાઓ 180 થાય છે। કેટલો થાય છે દીકરાઓ? 180। બરોબર તેવી જ રીતે દીકરાઓ જેમ ખૂણો AOC અને ખૂણો AOD વચ્ચેનો સંબંધ રૈખિક જોડના ખૂણા છે, તેવી જ રીતે દીકરાઓ ખૂણો AOD અને દીકરાઓ ખૂણો BOD આપ જોઈ શકો છો અગેન ત્રાસો આપણને T બનતો જોવા મળે છે। તો આ પાસેના બે ખૂણા વચ્ચેનો સરવાળો એ સંબંધ રૈખિક જોડના ખૂણા છે, એટલે સરવાળો દીકરાઓ આપણને 180 જોવા મળે છે। તો ખૂણો AOD અને ખૂણો BOD રૈખિક જોડના ખૂણા છે, માટે તેમનો સરવાળો 180। પરિણામ નંબર 2, પરિણામ નંબર 1 માં જમણી બાજુ 180, પરિણામ નંબર 2 માં જમણી બાજુ 180, પરિણામ 1 અને 2 ને સરખાવીએ દીકરાઓ તો ડાબી બાજુ ખૂણો AOC વત્તા ખૂણો AOD બરાબર ખૂણો AOD વત્તા ખૂણો BOD, બંને બાજુ આપ અહીં કલર સેમ જોઈ શકો છો। AOD કટ કરવામાં આવે તો દીકરાઓ ખૂણો AOC બરાબર ખૂણો BOD આપણને મળી જશે, જે આપણું સાધ્ય નંબર 1 છે। સાધ્ય નંબર 1 માટે આપણે કર્સર પ્રમાણે જોઈ શકીએ આ બે ખૂણાનું મૂલ્ય અને આ બે ખૂણાનું મૂલ્ય લીધું તો AOD કટ થયા દીકરાઓ આ બે ખૂણા અને અહીં BOD અને COB લઈએ તો દીકરાઓ સાધ્ય નંબર 2 પણ સાબિત કરી શકાય છે। આ સાધ્ય નંબર 2 ની સાબિતી આપણે મેળવવાની નથી, પણ એટલું અવશ્ય લખવાનું છે કે તેવી જ રીતે સાધ્ય નંબર 2 એટલે દીકરાઓ ખૂણો AOD બરાબર ખૂણો BOC સાબિત કરી શકાય। તો બે સાધ્ય આપના સાબિત થઈ ગયા દીકરાઓ। અહીં આપણો મહત્વનો પ્રમેય ક્લિયર થઈ ગયો, આપ સૌને એની સમજ ક્લિયર થઈ ગઈ હશે। ઓકે દીકરાઓ, તો અહીં લેક્ચરને અંત આપવાનો સમય થઈ ગયો છે। આપ અમારી YouTube ચેનલ પર ન્યૂ હો તો દીકરાઓ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, મહત્તમ વિદ્યાર્થીઓ સુધી મિત્રો શેર કરો, જેથી ધોરણ 9 ના ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ સાથે સંકળાયેલા વિદ્યાર્થી મિત્રો સુંદર મજાની જે છે તે તૈયારી કરી શકે। અને હા, આપને અમારી આ પ્રમેયની મેટર એ કેવી લાગી અવશ્ય કોમેન્ટમાં જણાવો મિત્રો।
આપના હંમેશા શું વિચારો અમારા પોઈન્ટ ઓફ વ્યૂ ને એનર્જેટિક પોઈન્ટ ઓફ વ્યૂ આપતા હોય છે. તો અંતમાં આપ સૌને આટલી જ વિનંતી છે દીકરાઓ, સ્ટે હોમ, સ્ટે હેપી. થેન્ક યુ.